હવે આગળ વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લાના વિજયનગરના આતરસુંબા ખાતે સાંસદ દીપસિંહ રાઠોડની અધ્યક્ષતામાં પીએમ જનમન કાર્યક્રમ યોજાયો. વિજયનગર તાલુકાના આંતરસુંબા પ્રાથમિક શાળા ખાતે પીએમ જનમન કાર્યક્રમ સાંસદ દીપસિંહ રાઠોડની અધ્યક્ષતામાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં ખાસ કરીને કુદરતના ખોરે વસતા બાંધવોના વિકાસ માટે સરકાર દ્વારા વિવિધ કલ્યાણકારી કાર્યો કરવામાં આવી રહ્યા છે. વનબંધુ કલ્યાણ યોજના જેવી યોજનાઓ થકી આદિવાસી લોકો માટે વિકાસના કાર્યો કર્યા છે. અંધશ્રદ્ધામાંથી બહાર નીકાળીને બીમારીની યોગ્ય સારવાર અર્થે આયુષ્યમાન કાર્ડ યોજનાના લાભ આપવામાં આવી રહ્યા છે. જ્યારે વિજયનગર તાલુકાના 10 ગામોમાં આદિમ જૂથ કાથોડી સમાજના 260 પરિવારો વસવાટ કરે છે. આદિમ જૂથોનો વિકાસ થાય અને તેઓ મુખ્ય પ્રવાહ સાથે જોડાવા માટે જિલ્લામાં તારીખ 25 ડિસેમ્બર 2023 થી સાબરકાંઠા જિલ્લામાં આઈઈસી કોમ્પોઝિશન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ યોજનાના લાભાર્થીઓને લાભ વિતરણ કરવામાં આવ્યા છે. સાથે વિધવા બહેનોને સહાય મંજૂરીના હુકમો તેમજ વારસાઈના હુકમો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડના લાભ આપવામાં આવ્યા છે. આ કાર્યક્રમના સાંસદ દીપસિંહ રાઠોડના હસ્તે બાળકો માટે આંગણવાડીનું ઈ ખાતમુહૂર્ત તથા મહાનુભાવોના હસ્તે આરોગ્ય અર્થે મોબાઈલ હેલ્થ યુનિટનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વડાપ્રધાનના પીએમ જનમન કાર્યક્રમ સાથે વર્ચ્યુઅલ જોડાઈ કાર્યક્રમ નિહાળ્યો હતો. બાળકો દ્વારા આદિવાસી પરંપરાગત સાંસ્કૃતિક નૃત્ય રજૂ કરવામાં આવ્યું હતું. સાથે આદિમ જૂથ અંગે ફિલ્મ નિર્દેશન નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે કાથોડી આદિમ જૂથના લાભાર્થીઓને વિવિધ યોજનાકીય લાભો આપવામાં આવ્યા હતા. લાભાર્થી દ્વારા પોતાના પ્રતિભાવો રજૂ કર્યા હતા. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય રમણલાલ વોરા, પૂર્વ ધારાસભ્ય અશ્વિનભાઈ કોટલવા, પીએમ જનમન અભિયાનના જિલ્લા કોઓર્ડિનેટર રામનારાયણ નિવાસી, અધિક કલેક્ટર સુશ્રી કૃષ્ણા વાઘેલા, પ્રાયોજના વહીવટદાર વિશાલ સક્સેના, ખેડબ્રહ્મા પ્રાંત વંદનાબેન પરમાર તેમજ અન્ય પદાધિકારીઓ, અમલીકરણ અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લલિત ડામોર, જેડ એસ ટીવી, વિજયનગર.